ధ్యేయం సదా పరిభవాగ్నమభీష్టదోహం తీర్థాస్పదం శివ విరంజినుతం శరణ్యం భృత్యార్తిహం ప్రణతపాలభవాబ్దిపోతం వందే మహాపురుషతే చరణారవిందం వందే మహాపురుషతే చరణారవిందం. విక్రమ సంవత్ 2077 శ్రావణ శుద్ధ దశం మంగళవార్ తారీఖ 17 2021 కథాభాగ్ 123. ఆజ్ కి మాంగ్ 269 హమారే గుజరాత్ కే సుప్రసిద్ధ భాగవత్ కథా కే వాచక్ ఔర్ బడే అచ్చే భగవత్ భక్త సంత రామచంద్ర డోంగరేజీ మహారాజ్ కా యహ చింతన్ హై. భగవాన్ పహలే భక్త కా సర్వస్వ లే లేతా హై, బాద్ మే వహ్ అప్నా సబ్ కుచ్ దే దేతా హై. హమారా సబ్ కుచ్ లే ఔర్ ఉన్కా సబ్ కుచ్ దే, ఉస్మే ఫాయదా కిస్కో, జ్యాదా కిస్కే భాగ్ మే ఆయెంగే. అరే భయ్యా, హమారా తో హై హీ నహీ కుచ్, జో హై ఉస్మే భీ క్యా లేనా హై. లేకిన్ పరమ కృపాళు పరమాత్మా హమారీ నిష్ఠా చెక్ కర్నే కే లియే పరీక్షా కర్తే హై. హమారా అహం మమత్వ బంధన్ ఛుడవానే కే లియే పహలే హమారా జో కుచ్ భీ హమ్ మాన్ రహే హై వో ఉఠాతే హై. జబ్ హమ్ హమారా సర్వస్వ ఉన్కో దేనే కే లియే తత్పర హోతే హై, యది హమ్ శత్ ప్రతిశత్ పాస్ హోతే హై, తబ్ ఠాకుర్ జీ మహారాజ్ అపనా సారా అక్షరధామ్, అపనా సంపూర్ణ సుఖ్ ఔర్ వే స్వయం పూర్ణ పురుషోత్తమ నారాయణ హమకో అర్పిత హో జాతే హై. ఉపనిషద్ మే లిఖా హై, తస్యేష వివృణోతి తనుం స్వామ్. ఐసే పరమ ప్యారే భక్త కో పరమాత్మా అపనా స్వరూప్ దే దేతే. ఇసిలే భగవత్ భక్త కో జబ్ భగవాన్ కుచ్ పరీక్షా లే కసోటీ యా తో హమారీ కోయి ఏక్ ముష్కిలీ హమారే సామ్నే ఆనే లగే, తబ్ హమకో ఘబరానా నహీ చాహియే. హమకో మాన్నా చాహియే కి ఠాకుర్ జీ మహారాజ్ మేరా కుచ్ అచ్చా కర్నే కే లియే ప్లాన్ బనా రహే. మే ఆజ్ తక్ మేరా మాన్తా రహా, అహం మమత్వ కర్తా రహా, ఔర్ యది శరీర ఛుట్ జాయేగా తో జనమ్ లేనా హోగా. ఇసిలియే మహారాజ్ నే దయా కీ కి పహలే కుచ్ ముజ్కో టటోల్ కర్కే జగానే కి కోశిశ్ కర్తే హై. మే మేరా అజ్ఞాన్ ఛోడ్ దూ, మేరా బంధన్ ఛుట్ జాయే ఔర్ మే భగవాన్ కో హీ దాదా ఖాచర్ కీ తరహ అర్పణ హో జావ్, తబ్ భగవాన్ మేరే హో జాయేంగే ఔర్ ఠాకుర్ జీ మహారాజ్ మేరే హో జాయేంగే, తో అబ్ కుచ్ పానా బాకీ నహీ రహేగా. మే కిసీ సే 5 రూపాయా మాంగూ ఔర్ ఉస్కే బదలే మే ఠాకుర్ జీ మహారాజ్ ఉస్కో 5 కరోడ్ రూపాయే దేనే వాలే హో, తో ఏ ఘాటా కా సౌదా హై యా తో లాభ కా? బోలియే భాయ్, ఏ తో లాభ కా హీ సౌదా హై. యది హమ్ మే కుచ్ సే హీ బుద్ధిమానీ హోగీ తో హమ్ హస్తే హస్తే 5 రూపాయా దే దేంగే. బస్ ఇసీ తరహ సే హమారా శరీర్ యా హమారా సర్వస్వ ఉస్ 5 రూపాయే కీ జగహ పర హై. ఔర్ మేరే ఠాకుర్ జీ మహారాజ్ హమకో జో భీ దేనే వాలే హై వో తో కరోడో సే భీ జ్యాదా హై. ఇసిలియే భగవాన్ కా హో జాయే, భగవాన్ కా హీ హో కర్కే హమ్ జీవన్ జియే. మేరే మహారాజ్ జైసే హీ ఖుష్ హో, జైసే హీ రాజీ రాజీ హో, వైసే హీ హమ్ కర్తే రహే. జబ్ భగవాన్ కో దేనే కా వక్త ఆయేగా, తబ్ హమ్ జుస్సే సే దేంగే, క్యోంకి ఉస్ దేనే మే హీ లాభ హై. జితనా హమ్ ఠాకుర్ జీ కో, భగవాన్ కే ప్యారే సంతో కో, భక్తో కో జ్యాదా దేంగే,
उतना ही वे हमको अपना सर्वस्व देंगे। इसलिए जब सामने ठाकुर जी महाराज हैं, सच्चे संत हैं, तब घाटा की कोई बात ही नहीं है। जो जितना समर्पण न कर सके उतना घाटा लग जाएगा। दादा खाचर ने अपना सब कुछ दे दिया तो भगवान ने भी अपना सब कुछ न्योछावर कर दिया। बस हम भी ऐसा ही सीखेंगे। महाराज पुल्हाश्रम जवा चाल्या छे, रस्ता में केटलाक योगीओ मळी गया, ए निमित्ते महाराजे बहुत सारू ज्ञान आप्युं कि साधनों सारा थाय तो साधनों में जिंदगी आखी फसाई जाए एवं करवानू न होय, एनू फल मळवू जोईए। अपने अहींयाथी अक्षरधाम सुधी जावा चाल्या अने रस्ता में बहु रिद्धि सिद्धि मान सन्मान मळवा लाग्यू, तो त्यां अटकी जवानुं न होय, ज्यां सुधी आपणी मंजिल अक्षरधाम पुरुषोत्तम नारायणनुं स्वरूप न मळे त्यां सुधी क्यांय अटकवानुं ज न होय। कोई एरपोर्ट आपणा घर करता हारू होय एटले त्यां हुई न जवाय, कोक जेलमां पूरी दे, एना करता आपणे आपणी फ्लाइट जल्दी पकड़ी लीए अने झटपट अक्षरधाम भेगा थई जईए तो केवुं सारुं। આપણને ભગવાને દયા કરીને કોઈ પણ સારી ચીજ વસ્તુ કે આ સદગુણ આપ્યા હોય એનું અભિમાન કરવાનું ન હોય, એનું ગૌરવ ન લેવાનું હોય। હે મહારાજ, હે પરમ કૃપાળુ, તમારી દયા, તમારા વાલા વાલા સંતોની કૃપા, રાજી થવાનું પોતે કરીને રાજી થાવો છો, કેવા કૃપાળુ, બસ આ સિવાય બીજું કાંઈ નથી। તમે જ મને આ બધું સારું આજ દિવસ સુધી આપ્યું છે, હવે તમે રાજી આપો છો, આમાં મારે ફૂલાવા જેવું છે જ નહીં ને। જ્યાં સુધી તમે સાક્ષાત 24 કલાક ત્રણેય અવસ્થામાં મને વશ ન થાઓ, અનુભવાવો નહીં, ત્યાં સુધી મારી મંજિલ દૂર છે। તમે સંપૂર્ણ પ્રસન્ન થઈને મને તમને પમાડી દો નહીં, ત્યાં સુધી હજી હું રસ્તામાં છું, આમાં કાંઈ અટકી જવા જેવું, ફૂલાઈ જવા જેવું છે જ નહીં। અને એ કામ સત્સંગથી થાય છે। એટલે હે વાલા મહારાજ, તમે બહુ જ કૃપા કરીને મને સમજાવ્યું કે આપણા સાધનોથી ફૂલાવા કરતાં ભગવાનના વાલા વાલા સંતોને સોંપાઈ જવું, સંતોના દાસાનું દાસ થઈ જવું, એ વાલા સંતો વાલા વાલા મહારાજ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ સુધી આપણને પહોંચાડી દેશે। હે મહારાજ, હું એવું જ કરીશ હો મહારાજ। પછી સુખદાતા શ્રી હરિજી મહારાજ ફરી વખત ત્યાંથી આગળ ચાલતા થયા। સિદ્ધો નિમિત્તે આપણને આટલી સમજણ આપી, ફરી પાછી મહારાજે આગળની યાત્રા શરૂ કરી। ત્યાં માર્ગની કંઈક નિશાનીઓ મળવા લાગી, પુલાશ્રમ જવાના કંઈક એંધાણો આવવા લાગ્યા કે આ માર્ગે જવાથી પુલાશ્રમ જવાશે। આમ ચાલતા થકા કેટલાક દિવસ વીત્યા ત્યારે પ્રભુજી પુલાશ્રમ પહોંચ્યા। હાશ મહારાજ, તમે પુલાશ્રમ પહોંચી ગયા, બહુ જ સારું કર્યું। જો મારા ભાઈઓ, આ જન્મમાં પુલાશ્રમમાં જ્યારે જવાય ન જવાય, પણ આ ઘરે બેઠા આ તીર્થસ્થાનના દર્શન કરી લઈએ હો બાપા, જ્યાં પ્રગટ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણ પધાર્યા છે એ આ પ્રાંત છે। બ્રહ્માજીના પુત્ર પુલ ઋષિ થઈ ગયા તેનો ત્યાં આશ્રમ હતો। આજે પણ એની કંઈક અમુક ધારણાઓ કરવામાં આવે છે કે અહીંયા એનો આશ્રમ હતો, એ આખી જગ્યા પુલ ઋષિના આશ્રમની જેમ શોભે છે। આમ જો ને, આવું કેવું છે, આવું ત્યાં બધું છે, જોયું? ઋષભદેવજીના પુત્ર ભરતજીએ તે સ્થળે તપ કર્યું હતું, અહીંયા જ આખી જિંદગી તપ કર્યું, ભજન આરાધન કર્યું અને છેવટે પેલા મૃગલીના બચ્ચામાં હેત થયું અને વિઘન લાગી ગયું। આ ઐતિહાસિક વોર્નિંગ આપનારી જગ્યા છે। ત્યાં તપનું તરત ફળ મળે છે અને મન પૂર્ણ કામ થાય છે। હવે કવિશ્વર દલપતરામજી નોંધે છે કે આ સ્થાનમાં દેવ કયા બિરાજે છે એ તમારે જાણવું છે, આ સ્થાન ખરેખર કેવું અદ્ભુત ચમત્કારી છે એ તમારે જાણવું છે, તો આવો હું આપને જણાવી દઉં, પરંતુ સોરઠાના માધ્યમથી। હાતિત સદા નિવાસ કૃપા સિંધુ પ્રભુ કૃષ્ણ કો, હાતિત સદા નિવાસ
कृपा सिंधु प्रभु कृष्ण को हतित सदा निवास कृपा सिंधु प्रभु कृष्ण को हतित सदा निवास कृपा सिंधु प्रभु कृष्ण को तप के इच्छा जास मुमुक्षु को सल योग्य सो तप की इच्छा हतित सदा निवास कृपा सिंधु प्रभु कृष्ण को हतित सदा निवास कृपा सिंधु प्रभु कृष्ण को मुमुक्षु को सल योग्य सो मुमुक्षु को सल योग्य सो कृपा ना सागर एवा भगवान श्री कृष्ण प्रभु नो अहियाँ निवास छे। એમનું નામ મુક્તનાથ પ્રભુ છે। એ ઠાકોરજી મહારાજનું નામ શું? મુક્તનાથ નામે ભગવાન શ્રી કૃષ્ણ પ્રભુ બિરાજે છે। વળી જે મુમુક્ષુઓને તપ કરવાની જ ઈચ્છા હોય તેને માટે આ સ્થળ ખૂબ સારું। શિમલાના સફરજન ખાવા હોય એણે અહીંયા ધક્કો ખાવાની જરૂર નહીં। આઈસ્ક્રીમને ક્વોલિટીવાળી કરવાની હોય તો અહીં નહીં જવાનું। અહીંયા કોને માટે સારું? તપ કરવું હોય એમને માટે ત્યાં સારું। ભાલા ભક્તો, થોડો ઇતિહાસ જોઈ લઈએ। એવું જાણવા મળે છે કે ઈસવીસન 1795 થી 1806 દરમિયાન અર્થાત 31 વર્ષ દરમિયાન નેપાળમાં એક રાજા રણબહાદુર શાહ થઈ ગયા। આ એમનો ફોટો છે, ઓરિજિનલ તો નહીં હોય ખબર નહીં, પેઇન્ટિંગ કરેલું છે કોકે। રાજાનું નામ છે રણબહાદુર શાહ। 31 વર્ષની ઉંમરે તો કદાચ એ ગુજરી ગયા અથવા તો એટલું એમણે રાજ કર્યું છે। પરંતુ એમના ધર્મપત્ની સુવર્ણપ્રભા દેવી ખૂબ સારા ભગવદ્ ભક્ત અને ધાર્મિક હતા। એમનો પતિ નાની ઉંમરમાં જતો રહ્યો, પછી એમણે એમના નિમિત્તે એનું ભલું થાય એટલા માટે ખૂબ જ સારા ધાર્મિક કામ કરવાનું વિચાર્યું। હવે એમને એવો ખ્યાલ આવ્યો કે મુક્તનાથ જગ્યામાં ફુલહાશ્રમમાં બહુ બધા સાધુ સંતો ઋષિ મુનિઓ તપશ્ચરીઓ તપશ્ચર્યા કરવા જાય છે। એક જાત્રાનું મોટું જગરૂ ધામ છે, તો ત્યાં એક કાયમ માટે સારું સુંદર મંદિર હોય તો સારું। હવે એ પ્રાંતમાં મંદિર બાંધવું કાંઈ હેલું કહેવાય બાપા? કોઈ વાહન જાય નહીં, કશું પણ ત્યાં લઈ જવું હોય તો આજે આપણે જવું અઘરું પડે તે દિવસે કેવી રીતે કરવું? તેમ છતાં કોઈ પણ સંજોગોમાં એમણે આ મુક્તનાથ મહારાજનું મંદિર ત્યાં તૈયાર કરાવડ્યું। એ નેપાળના નરેશ રણબહાદુર શાહના રાણી સુવર્ણપ્રભા દેવીએ આ મંદિર બનાવડાવ્યું છે। આવો ઉલ્લેખ મંદિરના શિલાલેખમાં જોવા મળે છે। કેવી રીતે એમણે આવું કામ કર્યું કે છે, રાણી સુવર્ણપ્રભાને ભગવાન શ્રી હરિજીએ સ્વપ્નમાં દર્શન આપીને આવી કંઈક પ્રેરણા કરી હતી, એમાંથી એમને આ ભાવ જાગ્યો। પેગોડા શિલ્પ સ્થાપત્યનું આ મંદિર પુલાશ્રમનું સૌથી મુખ્ય મંદિર કહેવામાં આવે છે। મુખ્ય મંદિરની પાછળ જ બરફ જેવી ઠંડી, કેવી ઠંડી જાણે સાક્ષાત બરફ હોય એટલી ઠંડી, સ્વયંભૂ રીતે વહેતી 108 જળધારાઓ અર્ધચંદ્રાકારે ગૌમુખમાંથી અવિરત વહે છે। દેખાય છે ને? આ નેચરલ છે, ત્યાં કંઈ ના સબમર્સેબલ પંપ દ્વારા પાઇપ નહીં નાખ્યો। 108 પણ અડો તો કેવું જ લાગે, બરફ જ જોઈ લ્યો ને, હાથમાં બરફ લીધો હોય ને જો ને, ઓલા કોઈ જાત્રિક યાત્રિક ભાઈ જાય છે તો એને જોતા જ નહીં લાગતું, એ 108ની પરિક્રમા કરે છે, 108નો લાભ લઈ રહ્યા છે। એમની શ્રદ્ધા ને ધન્યવાદ છે ને ભાઈ। અવિરત 24 કલાક આ 108 જળધારાઓ ત્યાં નેચરલી વહેતી રહે છે। અમેરિકાવાળા બહુ ખુશ થાય છે, સારું કર્યું આ જાત્રા તમે કરાવી દીધી,
આ દર્શન કરાવી દીધા ઓસ્ટ્રેલિયા વાળાને, કેનેડા વાળાને, યુકે વાળાને, બધાને એમ લાગ્યું કે ઓહો હો હો, જિંદગીમાં આ કે દાડે જાત આ બધું સારું કર્યું, ઘરે બેઠા થઈ ગયું. એ જે 108 જળધારાઓ વહે છે ને એને મુક્તિધારા કહે છે. શ્રી નીલકંઠ વર્ણી પ્રભુની તપોભૂમિની જે જગ્યા છે એને વિષ્ણુપદી કહે છે. મહારાજ કે મંદિરમાં બેઠા બેઠા તપશ્ચર્યા નહોતા કરતા, ત્યાં તો કોઈક યાત્રિક આવે જાય તો, એટલે મહારાજે બાજુની એકાંત જગ્યા પસંદ કરી હતી, એનું નામ છે વિષ્ણુપદી. શ્રી મુક્તિનાથ ભગવાનના મંદિરથી થોડેક એ જગ્યા નીચાણમાં નીચે છે, ત્યાં જમણી બાજુ આજે આરસની રમણીય કલાત્મક કોતરણીયુક્ત સ્મારિકા દેરી બનાવી છે. આપણા માટે સૌથી વધારે પરમ પ્રાસાદિક સ્થાન આવી ગયું, જ્યાં આપણા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણે નીલકંઠ વર્ણી સ્વરૂપે અહીંયા 4 માસ તપશ્ચર્યા કરી હતી અને ત્યાં સ્ટીકર્સ લાગેલા છે. રાજા ધીરાજ મહારાજના, સ્વામિનારાયણ ભગવાનના સ્ટીકર્સ દેખાય છે ને, જો મહારાજ ત્યાં બિરાજે છે. વાલા ગુરુજીએ 25 લાખ સ્ટીકર આવા લગાવવાનો સંકલ્પ કર્યો છે. કેટલા? 25 લાખ. દુનિયાભરમાં જે જે લગાડવા દે, જ્યાં જ્યાં ત્યાં બધે જ આવા મહારાજ લગાડવાનો. અને એનો આશય એટલો જ કે આવતા જાતા મહારાજના સ્વરૂપ સામે દ્રષ્ટિ પડે, ભગવાન યાદ આવે, ભગવાનનું સ્મરણ થાય, ભગવાનનું ધ્યાન થાય, એ જીવનું ભલું થાય. એમાં ક્યાંય ગુરુજીનું નામ નથી, કુંડળ કારેલીબાગનું નામ નથી, કશું જ નહીં ને. તમે કોઈ નવી ઓફિસ કરો, નવું ઘર કરો, તમારે ત્યાં એવી કોઈ પણ જગ્યા હોય, આખા ઘરમાં દાદર હોય, ઉપર જવાનું આવવાનું, જ્યાં જ્યાં આપણી નજર જાતી હોય ત્યાં ઠાકોરજી મહારાજ હોય, ભગવાનના વાલા સંતો હોય, ચરિત્રો હોય, કંઈક અને કંઈક એવું હોય કે જેથી કરીને આવતા જતા હવાર હાંજ મહારાજ નજરે ચડ્યા કરે, મહારાજનું સ્મરણ થાય, તો કેવું સારું. આવો ગુરુજીનો સંકલ્પ. નીલકંઠ વર્ણી મહારાજે માત્ર 12 વર્ષ જેટલી નાની ઉંમરમાં અહીંયા 4 માસ સુધી તપશ્ચર્યા કરેલી. કઠોર તપશ્ચર્યાની એ સ્મૃતિ ચિહ્ન છે આ દેરી. જો મહારાજ રહ્યા, જોયું એક ઘંટ છે, બેલ છે ને એની પાછળ જો ઠાકોરજી મહારાજ તપશ્ચર્યા કરતા હોય એવું દેખાય છે ને, અને વળી આવા નાના વર્ણી મહારાજ પણ ત્યાં બિરાજે છે. જોયું? જો રિયા, એક કપડું ઓઢાડ્યું છે ઠંડી ન લાગે ને, એટલે હવે મહારાજ તો ત્યાં તપ કરવા બિરાજ્યા છે, ગયા છે, પણ ભક્તોનો ભાવ હોય ને કે મહારાજ તમને ઠંડી ઓછી લાગે. ચરણારવિંદ છે, ચરણારવિંદની પાછળ વર્ણી મહારાજ બેઠા છે, બાજુમાં એક નાના એવા બીજા રાજા ધીરાજ બેઠા છે, અને આરસની પ્રતિકૃતિ વર્ણી મહારાજની તપશ્ચર્યાની યાદી આપે છે. આવી ત્યાં અમદાવાદ કાળુપુર સ્વામિનારાયણ મંદિર તરફથી આ દેરી બનાવવામાં આવી છે. વંદન, જેમનો સંકલ્પ હોય, જેમણે આવી ત્યાં ભાવના અભિવ્યક્ત કરી હોય, એ ગાદીપતિ મહંતશ્રી કે જે કોઈ સંતોએ ભક્તોએ આ કામ કર્યું હોય, બધાને આપણા વંદન કે એમણે આવું કરી આવેલું છે તો આપણને આજે આ દર્શનનો લાભ મળે છે. વળી તે આશ્રમની ચારે બાજુ ત્યાં ગોળાકારે નદી છે. પુલ ઋષિના આશ્રમની આજુબાજુ નદી ગોળાકાર થઈ છે. તે નદીનું નામ ગંડકી છે. શું નામ છે? ગંડકી. ત્યાંની નેપાળી ભાષામાં થોડુંક નામ જુદું પડે છે, પણ આપણા ગ્રંથોમાં આ ફેમસ છે. તે 12 માસ વહેતી રહે છે. હિમાલય ત્યાં જ છે એટલે ત્યાંથી પાણી આવે. તેની સુંદરતા અને પવિત્રતા અવર્ણનીય છે. જો કેવું પાણી ફોર્સફુલી વેગે વહેતું જાય છે ને, પણ આમાં નાવાની જીગર છે હાલતી હશે મહારાજની, હે, જેણે ઓગળેલો બરફ જાતો હોય ને એવું જ છે. આ પથ્થરો દેખાય છે વાલા સંતો, આમાંથી ક્યાંક શાલીગ્રામ મળી આવે. પથ્થરો તો બહુ હોય, પણ એમાં એકદમ બ્લેક અને નાના નાના ઠાકોરજી મહારાજનો ભાવ થાય એવા અમુક હોય, પછી લઈ આવે.
પછી એમાંય કેટલાક પ્રકારની વિભાવનાઓ છે કે ભાઈ આ ઓરિજિનલ કહેવાય ને આ ન કહેવાય ને, બાકી હકીકત તો એ ભક્તોનો ભાવ ઓરિજિનલ હોવો જોઈએ. જો ભાવ સાક્ષાત ઓરિજિનલ હોય તો મારા પ્રભુને કાંઈ વાંધો નથી. તે નદીમાં સ્નાન કરીને સુગ્ન શ્રીહરિ નીલકંઠ વર્ણી મહારાજે સૌથી પહેલા મુક્તનાથ પ્રભુના દર્શન કર્યા. કોના દર્શન કર્યા? મુક્તનાથ પ્રભુ આ મંદિરમાં બિરાજે છે ને, જોવો ને આખું મંદિરે બરફથી કેવું ઢંકાઈ ગયું છે. ખાલી રસ્તો કર્યો છે ખુલ્લો, આવન જાવન થાય એટલો, બાકી બધો બરફ પડ્યો છે. આ ફૂટ ફૂટ આગળ દેખાય છે ને, છાપરા ઉપર બરફ છે, આજુબાજુ બરફ છે. અહીંયા કેટલી ઠંડી પડતી હશે વિચાર કરો. બાજુમાં જે સ્વરૂપ દેખાય છે એ જ મુક્તનાથ પ્રભુ શ્રી કૃષ્ણ ભગવાનનું આવા રૂપે ત્યાં સ્વરૂપ બિરાજે છે. જુઓ આવું તિલક છે તિરુપતિ બાલાજીને હોય એવું, મોટા મોટા કાન છે પ્રભુના. તપશ્ચર્યાની મુદ્રામાં ધ્યાનસ્થ મુદ્રા આંખો મીચેલી જોવા મળે છે. તમારામાંથી કોઈ ત્યાં જી આવ્યા હોય તો એ બે વાર વંદન કરી લેજો, અને હજી આપણને જવા નથી મળ્યું ને કદાચ મળે એમય નથી, એ ત્રણ વાર કરી લેજો. હે પ્રભુ તમે માની લેજો, બાપા તમે રાજી થાજો, અમે તમારા ભક્ત. ત્યાં ઠાકોરજી મહારાજના દર્શન કર્યા, પછી વર્ણી મહારાજ જ્યાં ભરતજીએ તપ કર્યું હતું ત્યાં જઈને આસન જમાયું. મહારાજ ત્યાં જ જઈને બેઠા એ જ જગ્યાએ, હો કે હા આ એ જગ્યા છે કે અહીંયા ભરતજીએ તપ કર્યું હતું. તે સ્થાનમાં અનેક તપસ્વીઓ રહે છે. હો ના યોગ્ય અનુકૂળ આસને કોઈને કોઈ તપસ્વીઓ રહેનારા હોય તેવો વિવેક રાખી સદા તપ કરે છે. વિવેક તો રાખવો પડે ને, નહીં તો મરી જવાય. તપ તો પડ્યું રહે ને પ્રાણ છૂટી જાય. પછી પ્રગટ પ્રભુને તપમાં પોતાની કેવી રુચિ છે તે રીત પ્રવર્તાવવા માટે મહારાજા ધીરાજે પોતે ત્યાં ઉગ્ર તપ શરૂ કર્યું. એમને કાંઈ તપની જરૂર નથી. કંઈ એવું નથી કે ત્યાં મુક્તિનાથમાં જઈને તપ કરે પછી પ્રતાપ આવવાનો હતો, પણ એમણે એવું આપણને શીખવાડ્યું કે જો તપ મને આવું ગમે છે, તપમાં મને રુચિ છે, તમે બધા અમારા ભગત થઈને રાત દિવસ ઇન્દ્રિયો અંતઃકરણને લાડ લડાવ્યા કરો, જે મન થાય એ બધું ખાધ્યા કરો અને જલસા પાણી કર્યા કરો, એ મન ન ગમે, એમાંથી તમારું દેહાભિમાન વધી જાય, અમારામાં વૃત્તિ નહીં રહે, દેહમાન વિષયોમાં આખી જિંદગી રહેશે તો હું મોક્ષ થાય. એટલે આપણને મહારાજે શીખવાડવા માટે કે જો હું પોતે તપ કરું છું તો તમારે તો કરવું જોઈએ ને. તપ એટલે શું? આપણું મન જે જે માગે એ બધા ભોગ ન દેવા, જેટલા થાય એટલા ઓછા આપવા, આ નામ તપ. ભગવાને આપણને જે જે આજ્ઞાઓ કરી હોય આજ્ઞા પાળવામાં ભી પડે તો પણ શિક્ષાપત્રી લોપવી નહીં, આ મોટું તપ. જેટલું શક્ય બને એટલા ભોગ ઓછા ભોગવીએ, ઇન્દ્રિયોને મનને સંયમિત રાખીએ, ભગવાનમય રાખીએ, એકાગ્ર કરીએ, ગમે ન ગમે તો પણ મનને મારી નહીં એ કરાવીએ જ, આ બહુ મોટું તપ. સૌથી વધારે સૂક્ષ્મ તપની વાત કરી દઉં વાલા ભાઈઓ, મન ધાર્યું સંપૂર્ણ મૂકીને મોટાની આજ્ઞા મરજીમાં રહેવું એ મોટામાં મોટું તપ. જેટલું જે મન ધાર્યું મૂકી દે, મોટાની મરજીમાં જ વહી લે, એટલો એ મોટો તપસ્વી છે. સૌ તપસ્વીઓને શીખવવા માટે પોતે વર્ણી મહારાજે બંને હાથ ઊંચા કરી એક પગે ઊભા રહ્યા. ઓહો, તપશ્ચર્યાની પણ પરિસીમા તો જો, આસન વાળીને બેસી ગયા હોત તોય ઠીક, તપ તો ચાલુ કર્યું પણ કેવી રીતે કર્યું? એક પગે ઊભા રહેવાનું અને બીજો પગ તો આમ ઊભા પગના ઢીંચણ સુધી આડો રાખી બે હાથ ઊંચા કરી અને તપશ્ચર્યા કરવાની. અરે વાલા મહારાજ, એ મારા પ્રભુ,
મારાથી તો તપની એક આખી માળા આમને જ પૂરી થતી. હે, એમાંય જો આપણે એક માળા પૂરી થાય એવું કરવું હોય તો આપણી જ્યાં સામેની સાઈડમાં દ્રષ્ટિ જતી હોય ત્યાં જો મહારાજનું સ્વરૂપ હોય અને ત્યાં આપણી આંખ એકદમ સ્થિર થઈને લગાવીએ તો માઇન્ડ ત્યાં સંયમિત રહે, એકાગ્ર રહે. અને જો માઇન્ડ ત્યાં ઇન્વોલ્વ રહે તો શરીરમાં સહેજ સહેજ કંઈક વાઇબ્રેશન આવતા હોય ને એને લઈને મગજ આંચકા ન મારે તો આપણી એક માળા આરામથી પૂરી થઈએ. આ એની ટેકનિક છે કે જ્યારે આપણે એક પગે ઊભા રહીને તપની માળા પૂજા દરમિયાન કરવી હોય તો એકદમ આપણી ફ્રન્ટ સાઈઝમાં ક્યાંક ઠાકોરજી મહારાજ કે એવું કશું પણ હોય ત્યાં આપણી વૃત્તિ સ્થિર કરવાની. તો વાંધો ન આવે, કદાચ થઈ જાય એકાદ માળા, અને એક માળા આખી પૂરી ન થાય તો પડવું તો નહીં જ બાપા, બસ એ તો ધ્યાન રાખવાનું. પછી કેટલાક સંતો ભક્તો એવું કરતા હોય છે કે આમ એક પગ સીધો રાખે ને એક પગ જરાક આમ શ્રી કૃષ્ણ ભગવાનની કેવી ત્રિભંગી હોય છે નથી હોતી એમ કરીને આમ કરે એક સાઈડમાં, એટલે આમ નીલકંઠ વર્ણી થોડાક તો માની લે કે એસે હાલો આવે જરીક. અને પછી આવી રીતે બે હાથ ઊંચા અને એક પગે ઊભા રહીને ગાયત્રી મંત્રનો જપ ચાલુ કર્યો સતત. અને એ જપ કરતા કરતા મહારાજને ખૂબ આનંદ આવવા લાગ્યો. આવો કલાકોના કલાકો મહારાજ ઊભા રહે. એક માળા પૂરી કરવાની એવું નહીં, કલાકોના કલાકો. ત્યારે મહારાજનો દૈનિક ક્રમ કેવો હતો, રોજ મહારાજ આ ચાતુર્માસ દરમિયાન શું કરતા, કારણ કે જીવન છે તો ભગવાનના ભક્તના આચાર પ્રમાણે નાવું ધોવું પૂજા પાઠ એ તો હોય ને, તો એનો આવો ઉલ્લેખ છે. જુઓ, રોજ ગંડકી નદીમાં મહારાજ સ્નાન કરતા. શું કરતા હતા? રોજ ઓલી નદીમાં રોજ નવાનું. કોક દિવસ ફળાહાર કે કોક દિવસ પત્રાહાર લેતા. પત્ર એટલે જાણો છો? જાડવાના પાંદડા. 24 કલાકમાં એક વાર કાં ફળાહાર લે અને કાં ખાલી પાંદડા. આવું તપ ચાલુ કર્યું. ક્યારેક ફક્ત પાણી જ પીને આખો દિવસ અને રાત વિતાવી દેતા અને ઘણા બધા દિવસો, ઘણી વાર કોઈ કોઈ દિવસ વાયુપાન કરીને કાઢી નાખતા, પાણી પણ નહીં, ખાલી શ્વાસ ઉચ્છ્વાસ લેવાના, અર્થાત નકોરડા નિર્જળા ઉપવાસ કરતા. પરંતુ એ કવિરાજ એ તો કહો કે આખો દિવસ વર્ણી મહારાજ ધ્યાન કોનું ધરતા? મુક્તિનાથમાં ધ્યાન કોનું ધરે છે? તો એ કહે છે, જો ધરત અંતર ધ્યાન સુમિરિ સ્વરૂપ આપ કો. ધરત અંતર ધ્યાન સુમિરિ સ્વરૂપ આપ કો. હે ધરત અંતર ધ્યાન સુમિરિ સ્વરૂપ આપ કો. ધરત અંતર ધ્યાન સુમિરિ સ્વરૂપ આપ કો. હે સુમિરિ સ્વરૂપ આપ કો. સુમિરિ સ્વરૂપ આપ કો. એમને કોઈ ઉપરી તો છે નહીં, એમના આશીર્વાદ લેવાના હોય ને એમને રાજી કરીને કંઈક મેળવવાનું હોય એવું તો છે નહીં. હા, આપણને હવને શીખવાડવા આમ કઠિનમાં કઠિન કઠોર તપ કરે છે, પણ આંખ્યું બંધ કરીને સ્મરણ કોનું કરે, ચિંતન કોનું કરે, ધ્યાન કોનું ધરે? સુમિરિ સ્વરૂપ આપ કો. સુમિરિ સ્વરૂપ આપ કો. સુંદર શ્યામ સુજાન ચરિત્રય ધૃત કરે. સુંદર શ્યામ સુજાન યો ચરિત્ર અદ્ભુત કરે. ધરત અંતર ધ્યાન સુમિરિ સ્વરૂપ આપ કો. ધરત અંતર
પોતાનો જ સ્વરૂપ ધ્યાનમાં ધારી એનું સ્મરણ કરતા અને આવી રીતે અદ્ભુત અનોખા ચરિત્ર કરતા. શ્રી હરિનું આવું ઉગ્ર તપ જોઈને સર્વ તપસ્વીઓ આશ્ચર્ય પામ્યા. ત્યાં જે કોઈ હોય એ બધા રોજ જોતા કે કોઈ એક બાલાજોગી આવ્યા છે અને કલાકોના કલાકો બે હાથ ઊંચા રાખી એક પગે ઊભા રહે છે, કોઈ દિવસ કશું જ જમવાનું માગતા નથી, ક્યારેક ખાય છે ને દિવસો સુધી તો કશું ખાતા પીતા પણ નથી. નીલકંઠજીના તપની આગળ મહામુનિઓનું તપ પણ શું કહેવાય, શા લેખામાં ગણાય. બ્રહ્માદિક મોટા મોટા એ ઘણું સારું તપ કર્યું છે, પણ આ શ્રીહરિ સમાન કોઈથી તપ થાય નહીં એવું તપ કરતા નીલકંઠજીના દર્શન કરવા ઇન્દ્રાદિક દેવો વિમાનમાં બેસીને આવ્યા. વર્ણી મહારાજનું તપ જોઈને તે અતિ આશ્ચર્ય પામ્યા. જ્યારે સમય જવા લાગ્યો, આખો દિવસ મહારાજ એક પગે ઊભા રહે, કશું ખાય પીવે નહીં, તો માનુષી શરીરના ધર્મ પ્રમાણે હવે શરીર આટલું બધું ખમી શકે નહીં. એટલે પિતાશ્રી ધર્મદાદા અને માતુશ્રી ભક્તિ માતાને ચિંતા થવા લાગી કે પ્રભુ આવી લીલા કરે છે પણ આ તો કેમનું ખમી શકાશે. એટલે અન્ય જે શ્રદ્ધાદિક ધર્મદાદાની ધર્મ પ્રજાપતિની પત્નીઓ એ બધાએ સહિત દિવ્ય દેહ ધરીને અહીંયા નીલકંઠની સેવામાં તેઓ રહેવા લાગ્યા. એમાંય ધર્મદાદા અને ભક્તિ માતા તો જ્યાં સુધી મહારાજ એક પગે ઊભા હોય ત્યાં સુધી બંને બાજુ ચકોર વૃત્તિ ઉભા રહે કે કદાચ વર્ણી મહારાજ અશક્તિને કારણે ચક્કર આવે અથવા બેલેન્સ ગુમાવાય અને પડી જાય અને એમને રખે કંઈક વાગી જાય, એ ભીતિથી સતત ને સતત જાગતા આમ ઉભા રહે. બીજા કોઈ ભાળે નહીં, દિવ્ય સ્વરૂપે હોય પણ સેવામાં આમ ઉભા રહે, કારણ કે તેઓ મનમાં પ્રગટ પ્રભુની પ્રસન્નતા ચાહતા હતા. ધીરે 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 દિવસો ઉપર દિવસો જવા લાગ્યા, મહિનાઓ પસાર થવા લાગ્યા. શ્રી હરિજી મહારાજે તપશ્ચર્યા જરા પણ ઓછી ન કરી. જેમ જેમ સમય જાય છે એમ મહારાજે એ તીવ્રતર કરી. આની અસર કેવી આવી એ આ ગ્રંથમાં આવું લખ્યું છે. તપસે હરિ કી ભઈ કૃષકાયા, તન મેલેશ રુધિર નરાયા. તપસે હરિ કી ભઈ કૃષકાયા, તન મેલેશ રુધિર નરાયા. સકલ નાડિકા સ્પષ્ટ હિ દરસે, શિર પર બૃષ્ટે સદા ઘન વરસે. સકલ નાડિકા સ્પષ્ટ હિ દરસે, શિર પર વૃષ્ટિ સદા ઘન વરસે. તપસે હરિ કી ભઈ કૃષકાયા, તન મેલેશ રુધિર નરહાયા. તપસે હરિ કી ભઈ કૃષકાયા, તન મેલેશ રુધિર નરહાયા. હે શિર પર વૃષ્ટિ સદા ઘન વરસે. શિર પર વૃષ્ટિ સદા ઘન વરસે. આવું કઠોર ઉગ્ર તપ કરતા કરતા શ્રી હરિજી મહારાજનું એ દિવ્ય ભવ્ય નર્તનુ અત્યંત ક્રૂશ થઈ ગયું. એમના શરીરમાં જેટલી કાંઈ નાડીઓ હોય બધી જ નાડીઓ સુસ્પષ્ટ બહારથી દેખાય આટલું બધું શરીર ગળી ગયું. એમના શરીરમાં લેશ પણ રુધિરનો ભાગ ન રહે એટલું બધું મહારાજે તપ કર્યું. એમાંય ચોમાસાની ઋતુ, તે લગભગ સતત અને સતત માથે વરસાદની ધારાઓ પડ્યા જ કરે પડ્યા જ કરે. એક તો ઠંડીનો પાર નહીં, કશું જ ઓઢવાનું પહેરવાનું નહીં,
ખાવા પીવાનું પણ નહીં, એક પગે ઉભા રહેવાનું, અને પાછો અધૂરામાં પૂરો સતત ને સતત વરસાદ વરસે. વાલા ભાઈઓ, બસ આ ચિત્ર જ્યારે યાદ કરીએ, પરમ કૃપાળુ પરમાત્મા આ લોકમાં આવીને મારા તમારાના કલ્યાણ માટે આવું કઠોર તપ કરે છે ને યાદ કરીએ ને, તો મારે ને તમારે આપણા જીવનમાં જે કરવાનું છે ને એ કોઈ દી અઘરું જ ન લાગે. આપણા માટે વાલા મહારાજે કેવું કેવું કર્યું, આવું અતિ ઉગ્ર તપ મહાપ્રભુ શ્રી નીલકંઠ જે 4 માસ સુધી ચાલુ રહ્યું. કેટલા, જેને આપણે ચાતુર્માસ કહીએ છીએ, 4 મહિના મહારાજે આ તપ ચાલુ રાખ્યું. પ્રભુનું આવું તપ જોઈને સૂર્યદેવ અતિ પ્રસન્ન થયા. ગાયત્રી મંત્રના અધિષ્ઠાતા હિરણ્યમય પ્રભુ કહેવાય છે, અને એ જેમાં બિરાજમાન રહે છે એ માર્તંડ સૂર્યનારાયણ પ્રસન્ન થયા. કાર્તક મહિનાના સુદ પક્ષની પ્રબોધિની એકાદશી જ્યારે આવી ત્યારે સૂર્યદેવ હરખાઈને રાત્રે શ્રીહરિની પાસે આવ્યા. કાર્તક સુદ પ્રબોધિની એકાદશીનું જાગરણની વેળા હતી ત્યારે આવ્યા. સૂર્યનારાયણે નરનું રૂપ ધાર્યું હતું. કેવા રૂપે આવ્યા હતા? નર રૂપે, મનુષ્ય રૂપે નીલકંઠજી મહારાજ પાસે આવીને પ્રણામ કર્યા. પછી કહ્યું, હે સકળ જગતના નિયંતા, આપ અમારા સૌ દેવોના હૃદય હલબલી જાય, થરથરી જાય એવી આકરી તપશ્ચર્યા કરો છો પ્રભુ, એમ એમણે સ્તુતિ પ્રાર્થના શરૂ કરી. હે સર્વ જોગીઓના સ્વામી, આપને ધન ધન છે. હે ઉગ્ર તપધારી વર્ણી મહારાજ, હે ધર્મના લાલ, તમને ધન્ય છે. હે મુનિઓના પતિ પ્રભુ, આપને ધન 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 છે. આવું આ બ્રહ્માંડમાં બીજા કોઈથી બની શકે નહીં. હવે સાક્ષાત સૂર્યદેવ પુરુષોત્તમ નારાયણ વર્ણી મહારાજની આવી સ્તુતિ કરે છે. તુમ ધન્ય ધન્ય મહાપ્રભુ, નર રૂપ ધર બહુ નામી હો. તુમ ધન્ય ધન્ય મહાપ્રભુ, નર રૂપ ધર બહુ નામી હો. સર્વેશ તુમ સબકે નિયંતા, આપ અક્ષર ધામી હો. સર્વેશ તુમ સબકે નિયંતા, આપ અક્ષર ધામી હો. હર અરો અમરેશ આદિક, હમ તુમારે દાસ હે. અજ હર અરો અમરેશ આદિક, હમ તુમારે દાસ હે. ભૂભાર હરી હો અસુર હનિયાય, સી હમારી આશ હે. ભૂભાર હરી હો અસુર હનિયાય, સી હમારી આશ હે. તુમ ધન્ય ધન્ય મહાપ્રભુ, નર રૂપ ધર બહુ નામી હો. તુમ ધન્ય ધન્ય મહાપ્રભુ, નર રૂપ ધર બહુ નામી હો. સર્વેશ તુમ સબકે નિયંતા, આપ અક્ષર ધામી હો. સર્વેશ તુમ સબકે નિયંતા, આપ અક્ષર ધામી હો. અજ હર અરો અમરેશ આદિક, હમ તુમારે દાસ હે. અજ હર અરો અમરેશ આદિક, હમ તુમારે દાસ હે. હે મહાપ્રભુ, આપને ધન ધન છે. હાલ આપ મનુષ્ય રૂપ ધારી બહુનામી પરબ્રહ્મ પરમાત્મા પોતે છો. આપ સર્વ ઈશ્વરોના પણ ઈશ્વર છો. તમામના તમે સમર્થ સર્વ નિયંતા છો, અને અક્ષરધામના ધામી છો. અમે સૌ કોઈ દેવો આપના દાસ છીએ. દેવતાઓ તો જાણે ને, એ પ્રગટ પરમાત્માને દેવતાઓ ઓળખે, દેવાથી દેવ પરમાત્માની સ્તુતિ કરે છે.
અમારી એવી આશા છે કે આપ અસુરોને મારીને પૃથ્વીનો ભાર હવે જલ્દી દૂર કરશો. હે નીલકંઠ વર્ણી મહારાજ, આપ ધર્મનું સ્થાપન કરવા મનુષ્યતન ધારી થયા છો, વળી તીર્થમાં ફરી તેને પાવન કરો છો. હે પ્રભુ, વેદોનો મત પ્રવર્તાવવા માટે તમે પોતે તપ અને ત્યાગનું આચરણ કરો છો. સૂર્યનારાયણ ઓળખે છે કે પ્રભુને કાંઈ તપશ્ચર્યા કરીને આ લોકમાંથી કે અમારા જેવા કોઈ દેવો પાસેથી કંઈ મેળવવાનું બાકી છે એટલે તપ નથી કરતા. એ તો માનુષી લીલા કરીને આ લોકમાં આ બ્રહ્માંડમાં કાંઈક સારું પ્રવર્તાવે છે. હવે આ ગ્રંથમાં એવું લખાયું છે કે સૂર્યનારાયણને સ્તુતિ કરતાં કરતાં આવું કહ્યું કે આ વખતે આપ પધાર્યા છો એ અને આપના જે પૂર્વના અવતારો થયા એમાં મને આટલો ફરક દેખાય છે. બીજા અવતાર થયા તેમણે શસ્ત્ર ધરીને અસુરોનો સંહાર કર્યો, જ્યારે આ વખતે વેદોનો મત સ્થાપવા આપનો આ સર્વોપરી અવતાર છે. કેવો અવતાર? સર્વોપરી. તમે શસ્ત્ર ધારતા નથી, શસ્ત્ર ઉપયોગમાં લેતા નથી, અને છતાં પણ આવો વૈદિક સનાતન એકાંતિક ધર્મનું સ્થાપન કરી રહ્યા છો. જે કોઈથી ડરતા નથી અને કોઈથી જીતા એવા નથી તેવા દુષ્ટ કામ ક્રોધ અને લોભાદિક શત્રુઓનો આપ પરાજય કરો છો, એવી આપનામાં અમાપ શક્તિ છે. આમ વિનંતી કરીને સૂર્યનારાયણે પ્રભુને પ્રણામ કર્યા. પછી ધર્મપુત્ર શ્રીને પ્રસન્ન કરીને તે પોતાને ધામ ગયા. પછી તત્કાળ તપ સમાપ્ત કરીને જગત નિયંતા નીલકંઠજી ત્યાં 12 દિન રહ્યા. પારણાનો જે દિવસ હતો એ 12 એક દિવસ મહારાજ ત્યાં રોકાયા. પછી ફળનો આહાર લીધો અને તે તીર્થસ્થળનો મહિમા કહ્યો. મહારાજ પોતે ત્યાં જે કોઈ હતા એમની આગળ આ તીર્થસ્થળનો મહિમા કહેવા લાગ્યા. હવે મુક્તનાથ આપણે જવું તો છે નહીં, કદાચ જાય તો ત્યાં રહેવું નથી, પરંતુ જ્યાં આપણા ઈષ્ટદેવ ભગવાન શ્રી હરિજી મહારાજે 4 મહિના સુધી આવું ઘોર ઉગ્ર કઠોર તપશ્ચર્યા કરી અને આપણને સૌને ફળ દીધું, આપણું સૌનું ભલું કર્યું, એ તીર્થસ્થળનો મહિમા કેવો, એ ખુદ પ્રગટ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ કહી રહ્યા છે. પણ આજને આજ નહીં, આપણે આ વાત જ્યારે સાંભળીશું ત્યારે આપણે એવી ધારણામાં ધારીશું કે જ્યાં જ્યાં સર્વાવતારી સ્વામિનારાયણ ભગવાન એમના પૂર્વના અવતારો યા સાધુ સંતો ભક્તો વાસ કરે, જ્યાં એમનો જેટલો ઝાઝો સંબંધ થયો હોય એનો આટલો આવો મોટો મહિમા થાય છે, આપણે એ શીખીશું. પણ એ આવતીકાલે. બોલો સ્વામિનારાયણ ભગવાન. મારા સહજાનંદ પ્રાણ પ્યારા, મારી આંખ લડીના તારા, તમે રાજી રહેજો સ્વામી, મારી ભૂલો ના ભૂલનારા. તમે મળ્યા તો સુખ છે જાજુ, મારે હૈયે હૈયા નહાર, અતિ પાવી ગયો છું વાલા, અતિ પાવી ગયો છું વાલા, મને મળ્યો તમારો પ્યાર, તમે રાજી રહેજો સ્વામી, મારી ભૂલો ના ભૂલનારા. મને મોટા સંતો આપ્યા, મહાભક્ત તણો નહીં પાર, લીધા જન્મ ઘણા મેં વાલા, લીધા જન્મ ઘણા મેં વાલા, હદવાળી તમે આવાર, તમે રાજી રહેજો સ્વામી, મારી ભૂલો ના ભૂલનારા. કહે જ્ઞાન જીવન હે પ્રાણ, મારા શ્વાસ તણા આધાર, તમે હો તો હરિવર હું છું, તમે હો તો
ભૂલનારા, મારી ભૂલો ના ભૂલનારા, આ સત્સંગ મેં અબ આય હે જેતે, સંત હરિ જન ભાઈઓ તેતે, સબ હે મુક્ત અનાદિ એવી સો ભાવ અબ ભૂલ ગયે તેહી, સો ભાવ અબ ભૂલ ગયે તેહી. વાલા ભક્તો, મહારાજે આવું ઉગ્ર તપ કર્યું, આપણે એવું તપ કરવાની જરૂર નથી. મહારાજ આપણી પાસે એવી આશા રાખતા નથી કે બધા હિમાલયમાં જઈને આવું ચાર માસ તપ કરીએ, પણ આ ચાતુર્માસ વહેલા જાગીએ, કથા સાંભળીએ, આપણા બધા નિયમો સાવધાનીપૂર્વક કરતા રહીએ, ઘરે બેઠા પણ ઇન્દ્રિયો અંતઃકરણનો સંયમ રાખી વધુ ને વધુ ભજન ભક્તિ સેવા સત્સંગ પરાયણ રહીએ, તોય મહારાજ રાજી, ગુરુજી રાજી. ગુરુજી આપણને ટકોર કરી છે કે શ્રાવણ માસમાં તો જે રેગ્યુલર કથા ન સાંભળતા હોય એ બધા પણ સાંભળે એવું આપણે બધાએ કરવાનું છે. તો જેને જેને તમે ભલામણ કરી હોય એનું પાછું આજે ફરીને એકવાર પાકું કરજો કે બંધ નથી થઈ ગયા ને, પાછા ફોન ચાલુ કરીને હોઈને જ જતા ને, રેગ્યુલર પાછું હરખું ચાલે છે ને, જરા પાકું કરી લેવાનું. હો ભાઈઓ, આપણે જરાક આટલું કામ કરીએ અને એ જીવનું ભલું થાય તો ભગવાન આપણા ઉપર પણ રાજી થાય. અને તમારા જ ઘરમાં જો કોક ન સાંભળતા હોય તો તમારી જ ફરજ છે કે તમારે જે કામ કરવું જોઈએ. તમારા દીકરા દીકરી જમાય હગા હાયમાં આવું ન બનતું હોય તો તમારી જ ભૂલ. માટે સૌ કોઈ ભક્તજનો, આપણે મહારાજને રાજી કરવા ખટકો રાખીને નિયમો પાળીશું, ભજન ભક્તિ કરીશું. જય સ્વામિનારાયણ.